ફ્રેન્ડ્સ, શિવરાત્રી પર સાબુદાણાની ખીચડી ના બને એવું તો કેવી રીતે ચાલે? લગભગ દરેક ઘરમાં આ રેસીપી તો બનતી જ હોય, પણ આજે આપણે ક્યાંય બટાકાનો ઉપયોગ કર્યા વગર અને એકદમ મસ્ત ફરાળી સાબુદાણાની ખીચડી બનાવીશું. અને એ પણ એટલી સરસ બનશે ને કે તમારા ઘરના બધાને ભાવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો યસ ફ્રેન્ડ્સ, આજે આપણે બટાકાની જગ્યાએ આ શક્કરિયું લેવાના છે, કારણ કે શિવરાત્રી છે. શક્કરિયું લો ને તો એક જ વાતનું ધ્યાન રાખવાનું કે જરા દાળ એટલે કે જાડું લેવાનું ને છીણી આવી મોટી લેવાની. જો તમને છીણવું ના હોય તો તમારે ઝીણા સમારવા પડે. હવે 2 ટેબલસ્પૂન તેલમાં તમારે થોડાક સિંગદાણા અને થોડાક કાજુને તળી અને એને સાઈડ ઉપર કાઢી લેવાની છે. ફ્રેન્ડ્સ, આમાં એક ભૂલ એ થઈ ગઈ કે મેં અંદર લીલા મરચાં અને જીરું નાખ્યું હતું ને, એનો વિડીયો થોડો મારાથી સ્કીપ થઈ ગયો. એ નાખ્યા પછી મેં આ છીણ નાખી દીધું અને બરાબર હલાવ્યું અને એમાં સિંધવ મીઠું નાખ્યું છે. હવે તમારે ઢાંકી અને આ શક્કરિયા ચડે ત્યાં સુધી એને ધીરા તાપે થવા દેવાનું છે. અને એકદમ સરસ, બહુ વાર નહીં લાગે, 5 થી 7 મિનિટમાં સરસ શક્કરિયા ચડશે. શક્કરિયા ચડે ને ત્યાં સુધી આપણે આ 1 ટેબલસ્પૂન જેટલા શેકેલા સિંગદાણા છે, તમારી પાસે કાચા હોય તો પણ ચાલે, અને એમાં 1 ચમચી ખાંડ ઉમેરી અને તમારે મિક્સરમાં અધકચરું ક્રશ કરવાનું. ખાંડ ઓપ્શનલ છે, તમને ના ભાવે તો પણ કંઈ નહીં, એને સાઈડ ઉપર કાઢો. હવે એ જ મિક્સરમાં 3 લીલા મરચાં અથવા તો તમારા ટેસ્ટ પ્રમાણે તીખાશ તમારે અંદર ઉમેરવાની અને એને પણ કાઢી લો. વચ્ચે વચ્ચે તમારે આ જે શક્કરિયા જે છીણ છે એને હલાવતા રહેવાનું છે. આમ તો નોનસ્ટિક છે એટલે નહીં ચોટે, પણ તમારે હલાવતા રહેવાનું, એટલે ઉપર નીચે થાય તો સરસ ચડી જાય. હવે આ 2 કલાક માટે મેં સાબુદાણાને પલાળ્યા હતા. બહુ પાણી નહીં નાખવાનું, ઓછા પાણીમાં પલાળવાના. હવે એમાં જે આપણે સિંગદાણાનો ભૂકો કર્યો હતો ને એ અડધો ઉમેરીને બરાબર મિક્સ કરવાનો. આ કરશો ને તો તમારા સિંગદાણા એકસાથે ચોંટી નહીં જાય અને છૂટી ખીચડી બનશે. તો તમે આ ટ્રીક ચોક્કસથી ટ્રાય કરજો. હવે જો આ મેં 2-3 વાર હલાવ્યું. હવે આપણા આ શક્કરિયા એકદમ સરસ ચડી ગયા છે. એમાં જે થોડો ભૂકો બાકી રહ્યો હતો ને એ અંદર ઉમેર્યો. લીલા મરચાં મેં અંદર જે આપણે ક્રશ કરીને રાખ્યા હતા ને એ અંદર ઉમેરી દીધું અને બધું જ તમારે બરાબર હલાવી લેવાનું છે. એ હલાવી અને પછી એની અંદર આપણે જે સાબુદાણા રેડી કર્યા હતા ને સિંગદાણાના ભૂકા સાથે, બસ એ સાબુદાણા પણ તમારે અંદર ઉમેરી દેવાના છે અને હલકા હાથે બરાબર હલાવી લેવાનું છે. અને ઢાંકી અને થોડીક વાર સાબુદાણા ચડી જાય એટલી વાર એને તમારે થવા દેવાનું છે. વચ્ચે એકાદ વાર હલાવવું પડશે. સાબુદાણા ચડી જાય એટલે તમારે છેલ્લે 1 ચમચી જેટલો લીંબુનો રસ અને આપણે જે તળીને રાખ્યા હતા ને સિંગદાણા અને કાજુ એ અંદર ઉમેરવાના છે. લીલા ધાણા ઉમેરવાના છે અને હલાવી અને તમારે સર્વ કરવાનું છે. ફ્રેન્ડ્સ, જોયું ને તમે કેટલી ઇઝી રેસીપી છે અને ટ્રાય કંઈક નવું કરવાના છે અને ટેસ્ટ વાઇઝ બહુ જ સરસ બનશે. તો તમે આ ચોક્કસથી આ શિવરાત્રી પર ટ્રાય કરજો. હવે આપણે એને સર્વ કરીશું. જુઓ, મારી ખીચડી તમને જોઈને ખાવાનું મન થાય એટલી સરસ બની છે કે નહીં. હવે આપણે જે તળેલા જે થોડા કાજુ અને સિંગદાણા રાખ્યા હતા ને એ અંદર ઉમેરી દઈશું. લીલા ધાણા ઉમેરી દઈશું અને આપણી હવે આ ખીચડી સર્વ કરવા માટે રેડી થઈ ગઈ છે. જો કેટલી સરસ છે. અને હું તમને એ પણ એકદમ નજીકથી બતાવું કે એકદમ છૂટીને સરસ બને છે. જ્યાં સુધી તમે એક લુકમાં તો તમને ખબર પણ ના પડે કે આ શક્કરિયા અને સાબુદાણાની ખીચડી છે. તો આ ઇઝી રેસીપી છે, કંઈક નવું ટ્રાય કર્યું છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને જો મેં તો સાબુદાણાની ખીચડી બટાકાની વેફર અને દહીં સાથે સર્વ કર્યું છે. તો તમને આ રીતે ગમે તો આ રીતે, અથવા તો તમારા ઘરે જે રીતે ખવાતી હોય એ રીતે, પણ રેસીપી ઇઝી છે, સરસ છે. તો તમે ટ્રાય ચોક્કસ કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી મને સપોર્ટ કરજો. ફ્રેન્ડ્સ, થેન્ક યુ વેરી મચ.